બોલી હગત મનના મની બોલી રણની દેવીની બોલી મારા બાપ વરસાંગની દેવીની બોલી ચાર બયુમાં તકી બોલી મારી નાથની દેવીઓની એટલે ઓલા ભાવથી મારા બાપ રખાની વાલા નાનકડી આરતીથી આપણે શરૂઆત કરી અને ઓલા આરતીની માલિપા જે કોઈ ભાઈઓ બહેનો દીકરીઓને ઓલા વાપરવું હોય ઓલા વાપરી શકે છે કારણ કે આ સ્ટેજ ઉપર વાલા જે કાંઈ રકમ ભેગી થશે ને વાલા કોઈ કલાકાર લઈ નથી જવાનું બધા મારા બાપ રખાના ચરણોની માલિપા વાલા આપણે પુષ્પ ચડાવી આપણે જવાનું છે એટલે ભાવથી પાછી પાની કોઈ ન રાખશો કારણ કે જો દેવીએ અને મારા બાપ રખાએ જો કાંઈક આપ્યું હોય ને વાલા તો વાલા આરતીની માલિપા વાપરજો મારા બાબુલીઓ आरती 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 रखा बापानी धाय आरती रखा बापानी धाय देवड़ा जगमग जगमग धाय आरती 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 रखा बापानी धाय आरती रखा बापानी धाय के दीवड़ा जगमग जगमग धाय दीवड़ा जगमग जगमग धाय जय हो मारी मोहनी जय हो आरती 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 चार बयो मानी धाय आरती चार बयो मानी धाय के दीवड़ा जगमग जगमग धाय મોટો આરતી નો મહિમા મોટો કે જીવડા જગમગ જગમગ અરે વાલા આવતી પ્રેમથી વાલા
ચંદનભાઈ ભોજવિયા વાળા ભાવથી વાળા જોકે મારા હમડિયાળા ગામ અને મારા ચેખલિયા કુળનો વાળા ભાણેરડું હોય અને વાળા ભાવથી મારા બાપ રખાને અને મારી માં હગત દેવીને વાળા ભાવથી 500 રૂપિયો દઈ મારા ચંદનભાઈ વાળા ભાવથી મારા બાપ રખાને વાળા પાઘડી ઓઢાડતા હોય અને મારે બાપ રખાની વાળા ભાવથી આરતી ગૌરવતા હોય ત્યારે જય હોય કુળ ઉતારે દીવડા જગમગ
અરે ચંદનભાઈ ભોજવે ઓલા ભાવ પાયસેની દેવી મારી માં ઘુઘરીયાળી વાળો હતીને ઓલા ભાવથી આરતી ગવડાવતા હોય આરતી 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 ઘુઘરીયાળી માં આરતી ઘુઘરીયાળી માં હા કે દેવી પૈસા શાંતિથી નીચે બેઠા બેઠા ગણો એટલે મજા આવે અને હું શું સામે બધા માણસો બેઠા હોય ને એટલે મને મજા આવે ભાઈ વધારે અને ભાઈ આ યુવાન મિત્રો ભાઈ બધા જે ઊભા ને ભાઈ બધા ભાઈ સામે આવતા રહ્યો મારા બાપલીઓ એ મિત્રો ઓહો મારી નાચ મારી ગદી ગંગા મારી મોહાળી જે હોય આ બાજુ આવતા રહ્યો મારા બાપલીઓ હા હા આ બાજુ આવતો મારા બાપલીઓ મરવાલે સરવાળી નાગણી મરવાલે
લાકડી લઈ ખોઈમાં ભાતું લઈ છોકરી લાકડી લઈ ખોઈમાં ભાતું લઈ લાય બા મુઠી ઝાર તો કડું કો મને રખાને મને ગદડી આવડિયા સિંહજી મારી પા મુઠી ઝાર તો કડું કો ખાય મારી આપની દરબારમાં દિવસ થાય મારી આપની દાડિયાની દાડી થાય બરાબર આવડિયા સિંહજી મારી પા ભાઈ તારું બોલ તારી વસ્તી બોલે એવડી મંદી મંદી પાછી પડી જાઓ આવડિયા સિંહજી મારી પા તારી મંદી નો કરી દઉં ને તો મને રખા મને હરને ખાજે ખોટું લાગે હો બા રખા મને હરને ખાજે ખોટું લાગે હો બા પણ મારા બોલ્યા આવડિયા સિંહજી મારી પા મારા રખા હમુ સુરતા રાખ આવડિયા સિંહજી મારી પા મારા રખાના સીડો વાવટો આવડિયા સિંહજી મારી પા મારા રખાનો સીડો વાવટો ઈ હમુ સુરતા રાખ મારા રખા હમુ ભાવ રાખ આવડિયા સિંહજી માલપા તું બાઈ અને તારી મનની નો કરી દઉં ને તો આવડિયા સિંહજી માલપા ને રખાને ખોટું લાગી જાય સિંહજી માલપા ને રખાને ખોટું લાગી જાય અને મારા બોલ્યા ખબર આવડિયા સિંહજી માલપા તને અંતરી વસ્તુની દોષ કરવા ઉભો થાવ ને તો રણની દેવી 12 વર્ષની દેવી મારો સગનો જામી થાય હો વર્ષની દેવી મારો સગનો બળને અમર પુલિયા આવડિયા જાવા ઓય શરૂ યાહુડુ પડી જઈ પર રખા પાયે આવડિયા સિંહજી માલપા હું રખો હતા આવડિયા સિંહજી માલપા ઓછાણું આહડું નો પડાય હો બાપ આવડિયા સિંહજી માલપા મારા બોળિયા તું એક નહીં પણ મારી સિંહજી માલપા કોઈ મરી દેવાણું આવી મારા રખા પાયે ઓછાણું આહડું પડી જાય અને ભલે ભલે આવી સવા ભરતો પાછો પડી જાવ ને તો વરસાગની દેવી રણની દેવી મારો જગતો જામી થાય હો બાપ રણની દેવી મારો મારી રાતની મૂડી સો મારો દિલધિયા નો ધણી મારો રાતનો માળો મારી આંધળાની આંખ્યું મારી ફરિયાદ મારી પ્રકૃતિ ફરિયાદ છે બાપ આવડિયા જગ્યા માં મરી જાય કોઈ દુખી હોય આવે મારા પુલિયા આવડિયા જગ્યા માં કોઈ દુખી આવે
આવડિયા સિકેજી માલપા કોઈ દુખિયા આવે કોઈ રોગિયા આવે કોઈ દુખિયા આવે મારા રખાને હાડા તઈને દવા મારે અને હાડા તઈને ટપોરા મારે જો દુખિયાના દુખડા ભાંગી જો ભગવતો કરી નાખું ને તો મને ભુડિયાના રખાને કાજે ખોટું લાગે હો મને ભુડિયાના રખાને કાજે ખોટું લાગે હો આવડિયા સિકેજી માલપા મારી વરસાંગની વસ્તી મારી હમ સુરતારા કે મારી હમો ભાવરા કે વરસાંગની વસ્તીને જો પલ ઘડી શેટા મૂકી દઉં ચાલ્યું બાવડું ને ઢૂ મેલી દઉં ને તો આવડા મારા ભુડિયાના રખાને કાજે ખોટું લાગી જાય હો ભુડિયાના રખાને કાજે ખોટું લાગી દુખિયાના દુખડા ભાંગ્યા મારા મુળિયા ખબર આવડિયા સિકેજી માલપા મારા મુળિયા તારો તારો મારો કરાર શું આવડિયા સિકેજી માલપા કોઈ વાંચ્યા આવે અને કદાચ આવડિયા સિકેજી માલપા તો 70 વરાની ઝડું થઈ ગઈ હોય મારી વરસાદની વસ્તીની માલપા હવાશર માટીની ખોટ હોય અને ગુરુ મારા મૂળિયા આવડિયા સિકેજી માલપા મને રખાને ટપોરો હોય ભલે ભલે આવી સુભા ભરતો પાછો પડી જાવ અને હવાશર માટીની ખોટ મને વરસાદની વસ્તીની માલપા હોય અને વરસાદની વસ્તી માંગે જો ઈવડું હું રખો તો પાછો પડી જાવ ને તો મને ભુડિયાના રખાને કાજે ખોટું લાગી જાય ભુડિયાના રખાને કાજે પણ શાયર હેડા હેડા માનવીઓ હેડી હેડી રખા સડિયો શિવ સતુલ્યો પવન પોરો પશુમાં ભરના તીર્થથી સમુદ્રના તીર્થથી ખારા સમુદ્ર વળાવી હવાનો લેર ખોલાવી આવડિયા જગ્યા મોંઘેરો માન બની આવડિયા વરસાદની વસતીનો ઘણી બંને પરમા પરખા આવી ભગવાન દેવી વડા વડા પ્રભા પ્રાણિયા ભાણિયા મિત્રો કોઈને ખબર હોય કે નો પણ વાલા દેવત પર કીધું છે કે વાલા ચખલિયા ખોળની માલપા વાલા જેટલા કલાકાર છે ને વાલા અમારે બે ફરીન ભાઈ ચખલિયા છે સાટે મોળાને ખાડો પડવાવાળા
ભલા એમને ખબર છે અને દુરખાના ઝાપડિયા પરબતભાઈ ઝાપડિયાને ખબર છે ભલા બીજાને ખબર હોય કે ન હોય પણ મારા બાપ દીકરા પછી મારા બાપ રાણિયા ભાણિયાનો નંબર આવે ખબર ના કુળની માલપા મારી માં ભરૂચી ક્યાં આવી ચાચી પૂજાણ જેદી ભરૂચના કોઠાની માલપા મારા બાપ રાણિયા ભાણિયાને ભલા જેદી બધી ખાણાની માલપા જેદી મારા બાપ રાણિયા ભાણિયાને પૂર્યા અને તેદી મારા બાપ રાણિયાને ઉસો આપ નીચી ધરતી આપ પાણી નહીં ધરતીની માલપા કોઈ વલા ધરી દીદી કોઈ ધણી નહીં અને તેદી મારા બાપ રાણિયા ભાણિયાએ એવા સવાલ કીધા એવા વેણ કીધા મારા રાણિયા ભાણિયાનું કોઈ ધણી નહીં મારી ભરૂચના કોઠાઈ મારી ભરૂચના આવડા ચખલિયા કોણની માલપા વાળા જેદી અમારી કેસ થઈ ગયો જેદી મારા બાપ રાણિયા ભાણિયાને ભલા સોજવાલા રામ લક્ષ્મણની જોડ બે ભાઈ જેદી ભરૂચના કોઠાની માલપા જેદી ખોટો આરોપ મારા બાપ રાણિયા ભાણિયા માથે આવ્યો ને અને જેદી ભરૂચના કોઠાની માલપા ભલા કિસે હાથમાં હથકડી અને પગમાં બેડિયું નાખી મારા બાપ રાણિયા ભાણિયાને જેદી ભરૂચના કોઠાની માલપા પૂરા તેદી મારા બાપ રાણિયા ભાણિયાએ વાલા વેરાગ કર્યો તો અને વાલા કેવો વેરાગ કર્યો હો મારી વાત મારી રણની દેવી વેળી મારા બાપ અપરાધ ગઢવીની દેવી મને તું તો આખી રહી જાય પણ આવડા ભરૂચના કોઠાની માલપા જો કોઈ દેવી હોય કોઈ દેવસ્થાન હોય મને રાણિયા ભાણિયા જો ઉગાડે ને તો મારી દેવની આગળ ઈને પૂજાપો કરી સબા ભરૂચના કોઠાની દેવી ભરૂચી કેવા હો મારા રાણિયા ભાણિયાએ ભાજપ રાજ્ય વેરાગ કર્યો અને ભરૂચના કોઠાની દેવી મને ભરૂચની યાદ કરી મારા રાણિયા ભાણિયા આવડિયા જગ્યાની માલપાથી દિલ્હી સરોજી પાસે પડી જાવ અને મારા રાણિયા ભાણિયાને કઈ લગડાની બ્રાહ્મણે કરી ઉડે ગામની માલપાને તો મન નો કરાવું ఇది મને ભરૂચના કાર્ય ખોટું લાગી રહ્યો બા
ભરોસે તન રાજા જહલા તન રાજા રંગના હો મરી પારસ મરી હીરા પરે ખદી આહા મરી રતન પરે મરી પારસ મરી તલવારી રૌજી મરી મોહળી મરી રણની દેવી મારા બાપ વરસાગની દેવી પડે મરી દેખ્યા દેવી મારા બાપ વરસાગની મરી હાસી લાગી ખડું હાસી લાગી ખડું મારા બાપ વરસાગની બોલને जिम सुंदर बनी आके आपो बरसात दी अरे मरी देवी मारे आवड़िया बढ़िया ये मालपा मारा बाप बरसात का व्यवहार मारा बाप बरसात का बचा दो ये मारा व्यवहार तने वालो आयो मरी रंगी गड़ी गठ बांधी जिंदगी तर जवान आज क्या मामर बाप वरदान बजुड़ा नो जवार बड़ी मर बनावने मर बाप वरदान कृष्ण दी મિત્રો ચંદનભાઈ મારા બાપ એકલ કૃષ્ણની દેવી કહેવાય મારી ધોરાજીના નવરગા માંડવાની દેવી કહેવાય ભલા આ જીવનની માલપા વિધાતાએ લેખ લખ્યા છે કે જે માણા આવ્યું છે એને જવાનું તો છે એ નક્કી છે મૂળજી દાદા આ તો વાલા ધર્મની વાત છે કે જે માણા આવ્યું છે એને જવાનું તો છે જ એક દિન પણ ધોરાજીની જગ્યાની માલપા જેદી સદા કાકા સાંભળો જીદી મારા બાપ એકલ કરશન પાઈ જીની દેવી બોલી કે સાંભળ મારા એકલ કરશન આ ધોરાજીની જગ્યાની મારી પાસે 100 મહિનાના રૂઠા થઈ ગયા બાવા ઓળી જા મટની મારી હું શું લેવા ઉભી સૌ દેવી મારા એકલ કરશન સાંભળ કે કદાચ કુટુંબની માલપા જો માણા વ્યુજુ હોય ને તો એનો હોગ પાળે એના ઘરના હોય ને એનો હોગ પાળે પણ આયા કને મારા બાપ એકલ કરશન નો હોગ મારી રણની દેવીએ પાડ્યો હતો સના કાકા આ બધી દેવીની વાતો છે બાપ 100 મહિનાની રૂઢો મારી રણની દેવીએ કર્યો હતો હો બાપ મારા એકલ કરશન નો જેવી સેવાયું આજે વાતો રહી જાવ લાખો રૂપિયા નહીં પણ વાલા કદાચ કરોડો રૂપિયાનો ખર્ચો કરો ને તોય આવી વાતો મળે નહીં હો બાપ આ તો સંતોષભાઈ આ તો મોજ આવી હોય ને વાલા દીદી આવી વાતો છે ને વાલા મફતમાં વહી જાય હો હા
સીધી ધોરાજીની જગ્યાની અંદર સીધી મારા બાપ એકલ કરશે ને સીધી ધોરાજીની જગ્યાની મલપા નવરંગો માંડવો નહીં ભલા જે મારો બાપ એકલ કરશે જો ને વાલા આ ચેખલિયા કુળનો બાપ છે હા તને ખબર હોય કે ન હોય ધોરાજીની જગ્યાની મલપા નવરંગો માંડવો નાખ્યો અને મારી રણની દેવી મારી 12 દેવીને હાફ દીકરી અને દીદી ધર્મ જગ્યાની મલપા કોઈ એવી વાત હોય ને વાલા મૂળજી દાદા કોઈ એવી ધર્મની રતિ હોય જો ધર્મ ગાવા માંગતું હોય ને તો ધર્મને ગાવા દેવાય હોય અને દીદી ધોરાજીની જગ્યાની મલપા પલ ઘડી નેજો લઈ ગઈ હો મારી રણની દેવી નેજો લઈ જાય રણની દેવી મારી 12 દેવીઓ જ્યારે નેજો લઈ જાય દીદી રતનિયા સુનાના હોણે જઈ ઊભી રહી રતનિયા સુનારાના હોણે જઈ ઊભી રહી મારી રણની દેવી હા ભાઈ મારા રતનિયા સુનારા ધોરાજીની જગ્યાની મલપા મારા એકલ કરશન પાઈ છે હાપી થઈ સૌ અચ્છા પલ ઘડી જાય ત્યાં જો લઈ જઈ સૌ હાલ મારા રતનિયા સુનારા તારે હારંગી લઈ ધોરાજીની જગ્યાની મલપા હાલ તારી હારંગી લઈ તારી હારંગીના હાડા થઈને તવા માર આ ધોરાજીની જગ્યાની મલપા ભલે ભલે જો રણની દેવી વાર્તા મારથી પાછી પડી જાવ ને તો મને દીકરીની દેવી આજે પોટું બે હો દીકરીની દેવી આજે પોટું બે હો ગણવટી દેવી છે કે વસ્તી માથે ભલા ગમે એટલું દખ પડી ગયું હોય વિપત પડી ગઈ હોય પેલા પડી જાય હોય વસ્તી કનેક્શન રોય રોય તૂટી જાય અને ફરી કનેક્શન ના ઘરાના પેટમાં હોદ રહી જાય ને તો વસ્તી જવાબ ન દે સંતોષભાઈ નાતીલા પાય આવી ઊભી રહો અલીની ઘોડે એ સમયની મલપા એ નદનિયા સુનારાના હોણે જઈ મેરી રણની દેવીએ વાતો સો મહિનાની જડું વીતી ગઈ પર વતનિયા સુનારા આજ હરંગીના હાડા તણ દબા માર અને હાડા તણ તવે હું રણની દેવી આવી તો ભલે ભલે વાર્તા નો માંડો ને તો મને દેવીની દેવીને ઓળખે જે રતનિયો સુનારો હતો બોલા હારંગી વગાડતો બોલે હારંગી વગાડે એ હારંગી અને મારી રણની દેવી એવું કીધું કે મારા રતનિયા સુનારા એવડો હારંગીનો મેળ કરી અને ધોરાજી સિંહની વાલીમાં હાલ અન્યા હું રણની દેવી જે નેજો લઈ જઈશું ત્યાં આવી બરહતનિયા સુનર હાડાદણ તવા માર તારી હારંગી રહી ને એની મલબા હાડાદણ તવા માર અને ભલે ભલે આવી હું
દેવી જવાબ આપતા હોય ને તો મને વિજયની દેવી વિજયની દેવી સુનારો હરાઈ કીધો મેળા કરે માયાવી રતનિયો સુનારો હાલાતન તમા મારે રણની દેવી નાના મના રણની દેવી પલે પલે યાદી મારા બાપ એક કલાક કરે સદપાય વાતું કરે રતનિયો સુનારો ધોરાજીની સિંહની માલપા જ્યાં મારા બાપ એકલ દર્શન થાય જ્યાં મારી રણની દેવી 100 મહિનાનો રૂઢો લઈ ગઈ છે ન્યા એકલ દર્શન થાય મારી રણની દેવી બોલે છે મારા હૃદયના સુનારા તારી હરગીના હાડા તારી દબા મને રણની દેવીને વહવા લાગ્યા બાપ હમણ મારા હૃદયના સુનારા ખોખલા રેથળિયાનો નિયા મને રણની દેવીની આડો આવે છે બાપ આવડે ધોરાજીની જગ્યાની માઇલ બાજુ ઊભી રહી અને કુવાની દેવીની વાતો પણ કુવાની દેવી આવડે જગ્યાની માઇલ પા હદન્યા સુનારા મારે એકલ કરશે ને મારી કીધી કરી નહીં ને અને તેજી કુવાની દેવી ખોખલા રે થળિયા જી દેવી કે હો મરીના દેવી કે હો મરીના બરી ખોખલા રે થળિયા નની આઈ જી બરી ખોખલા રે થળિયા નાની આઈ દેવી બરી કુવાજી કાંગરીઓ જી દેવી બરી ભેણ કુવાના ઉતારે આજે વાતો રહી ને વાલા આ વાલા ધર્મની વાતો છે ચંદનભાઈ હા કદાચ છે ને ગમે એવડા મોટા કલાકાર થઈ ગયા હોય ને તો જો આવડી આ વાતો ન આવડતી હોય તો તમે કલાકાર નો કેમ આવતા એ તમે બોલી ખોખલા રેથળિયાના નિયાની દેવી મારી કુવાની દેવી સીધી નિયા લાવી ઉભો રાખ્યો મારા બાપ એકલ દર્શન થાય સીધી દેવી હાથી થઈ ને ધોરાજી સિંહની માલપા સીધી યુડો નિયા ઉભો રહ્યો કાટો કરાય બોલે દેવી રહી ને અમારે મૂળિયા દાદા એ મૂળિયા દાદા સાંભળો સાંભળો અમારે કેશુભાઈ ભોજવિયા એવું કહે છે કે દેવી રહી ને કોઈની થઈ નથી ને કોઈની થવાની નથી બે ધારી તરવાર છે સાતાય કાપે વળતા હોત કાપ અને વરાસો દુશ્મનના હાથમાં પડી ગઈ હોય આવડી તલવાર તો આપણને હોત માથે નાખ્યો હા મારા બાપ ખોખલા રેથળિયા ની દેવી બોલી ભલા નિયા હતો નિયા છે ડુંગર જેવડો કે મારા ખોખલા રેથળિયા કુવાની દેવી મેવડી કેવો પર એકલ કરશે ને તારી કીધી નથી કરી ને 100 મહિને તારે એકલ દર્શન નું જો મોત ન ભાળ ને તો મને ખોખલા રેથળિયા ની દેવી મને કુવાની દેવી ને કાજે ખોટું લાગે હો નહીં ના
રતનિયા સુનારાના હાડા તળે દબે આવી ઊભી રહી પણ કેવી વાત હતી હો વાલા કહેવતમાં કીધું છે ને મૂળિયા દાદા કે કોઈ કોઈની કરેલી સેવાયું સાચી નથી કોઈ કોઈની કરેલી વાલા બદલીઓ સાચી નથી જો ઓલા માણા હવારથી સાંજ લગીની જો દાડી દઈ દેતા હોય તો વાલા આ તો ધર્મ છે આ તો દેવી છે આ કેમ માથા રાખે છે મારા બાપ એકલે કરસન ને કાબરિયા સુંદરવાના માથા ભીડેલા હો ધોરાજી સિકાઈની માલપા આની ઘોડે ભરી નાજ બેઠેલી અને ભલા સનાવરો પેલા અને મારી નાજ વાટ જોવે કીધી રણની દેવી હાલે એવા સમયની માલપા હૃદયના સુંદરાએ હાથે દબા માર્યા અને તેની મારા બાપ કરસનિયા પાઈ દેવી આવી હો કે નિયાની દેવી છે બરો નિયાનો કાટો છે બરો સિસમ પર અડનો વકીલ છે ભલા કદાક્ષની વસ્તી હોય તોય ભલે અને મારી નાજ હોય તોય ભલે પર રણની દેવી મારી કુવાજી દેવી રહી દેવાલા એ તો મારી નિયાવટી દેવી છે હો મારી નાજ પાયે ઊભી ખમા મરય કલ કરસન જાજી ખમાઈ વલા આ તો વલા ધમની વાતો છે સમજાય એની માટે નકર વાલા મારી જેવા માણા હોય ના ભાઈ જેવા માણા હોય હા એક કાલે હમણે બીજા કાલે કાઢી નાખે હા આપણે બધા તો છે ને આની માટે કાઈ નથી હો પણ જેને સમજે અને જેને વાલા શબ્દના મારતા લાગતા હોય ને એને લાગે હો હા બધાને નો લાગે મારા એકલ કરસન મારા બાપ કરસનિયા પાઈ દેવી આવી ઊભી રહી મારી રણની દેવી ખમા ખમા મારા એકલ કરસન તને સાજી ખમા આવડી આ ધોરાજી સિકેની માલપા હું રણની દેવી જે ઊભી રહી સૌ ઈ ખોખલા રેથળિયાના નિયાની દેવી કુવાની દેવીનો નિયા છે ને એટલે હું રણની દેવી ઊભી રહી સૌ બાપ મારી કુવાની દેવીએ મને રણની દેવીએ કીધું કે આજથી 100 મહિને સાતા પર એક કરસનનો મોત્સવ કેમ રણની દેવી ભલા માણા હોક પાળે મે હમણાં જ ન કીધું કે માણા વ્યા જાય ને કુટુંબની માલપા એટલે માણા હોક પાળે હોક પાળે પણ આયા કણે મારા બાપ એકલ કરસન મારી રણની દેવીએ હોક પાળ્યો તો સદિયા જેવા મને ફકીર નહીં મળે
મને એકલ કરશન જેવા મને ભગીરથા છોડવા મને નહીં મળે હો જી મારે ખાવું હું રણની દેવી મારા એકલ કરશન નું 100 મહિને મોત માળું છું જી મારે ખાવું વળે મારો દરિયાનો વાઢુ વળે મારી હીરો પાણી હીરું વળે આહા મારી પારસ પડી મારી હીરા પારે મારી રતન પારે મારી રણની અને તેદી મારા બાપ એકલ કરશન ભાઈ છે દેવી બોલી કે હાબળ મારા એકલ કરશન આજથી 100 મહિને મારા એકલ કરશન નું મોત ભાળું છું રણની દેવી છે મારે ખાવું આજથી 100 મહિને મારા એકલ કરશન નું હોગ ભાળું છું રણની દેવી હોગ ભાળું છું અને તેદી કોઈ મારી નાચ ગણ સપાદર ગણ ભેદુ મારી નાચી આવી અને ટપોરો માર્યો કે રણની દેવી તને બધી ખબર હતી સદાય તું કરસનિયા પાઈ સીધી હાફી બની શું લેવા મળે હાફી બની તને ખબર હતી તારા કરસનિયાનું મોત છે અને તેદી મારી રણની દેવીને જેની ઓછળા ટપોરા માર્યા ને તેદી મારી રણની દેવીને સવાલ કર્યા હો મારી નાચ આપણો મારી નાચ મારી સતીના શબ્દ જાય નહીં મારી સતીના શબ્દ જાય નહીં અરે મારી નાચ હું રણની દેવી કેવા હો મારી સતીના શબ્દ જાય નહીં એક વખત બોલી જાવ ને એની માઇલ પર વિધાતાના લેખની માઇલ પર લેખ નો મરાય હો મારી નાચ હમલો મારી નાચ 100 મહિને મારા એકલ કરશનનું મોત છે ઈવડી મોત ટાળી અને 100 મહિનાની આવડતા મારા એકલ કરશનની દાડી અને મારા એકલ કરશનના એક નાળે 2 દીકરા જો ગાંગો કાનો જો નો આપું ને તો મને રણની દેવીને આજે ખોટું લાગે હો મારા બાપ ભગવાન હનુમાન અવતારની દેવી મરી હેણ કુવાના ઉતારની દેવી મરી કુવાની કાંગરી ઉજી દેવી મરી હેણ કુવાના ઉતારની તો ખોખલા રે થળિયા નથી આવી આહા તો ખોખલા રે થળિયા નથી આવી મારા બાપ એકલ કરશના વાલા જેની 2 દીકરા છે મારો બાપ ગાંગો નકાનો વાલા કેરી કાંઠાના બારગામ અને વાલા ભાદર કાંઠાના બારગામ મારા બાપ ગાંગવા કાનવાની વસ્તી કહેવાય હો મારી નાય હા મારા બાપ ગાંગવા કાનવાનું કુળ કહેવાય હો પરેશભાઈ અને તેદી
ઈ ઠાકણીયાની જગ્યા અને મારા બાપ ગર્ભશ્યની દેવી મારા બાપ ગાંગવાનો જેથી મારા બાપ કર્મશ્યો થાય અને મારા બાપ કર્મશ્યાના ઘરેથી ઈ ઝાપડિયાની દીકરી લોભ મમતા એકાર અભિમાન ક્રોધ જેને તાકી હોય એવા પુરુષની તને માયા હોય અને ઈ ઝાપડિયાની દીકરી મારી માં જણાય વાલા એની ગરીબા એની હિણે એની ધીરે એના હાસા હોનારા હડકા મારી રંગની દેવી અપાડા ભલા અદો કેસને મુળિયા દાદા કે સમય સમયની વાતું છે સમય આનો આ સમય નોખો છે અને ઈ જમાનાની માલપા વાળા સમય નોખો હતો મારી માં જણાય હા કેવું કાશીદું હતું હા જ્યાં મારી માં જણાય નું નામ પડે ને તો વાલા ભુવાના રૂવાડે રૂવાડે મારી રંગની દેવી આવી ઉપર મારી રણની ટેકરીઓની સંતોષભાઈ ભલા એવું કોઈ પાડ્યું કે મારી માં જણાય કે મારી માં જણાય ને વાલા ઠેસ આવે અને ઠેસ આવે દેવીને સંભાળે ને મારી રણની દેવી આવી ની ખબર ન લેતી ગયો આવું પૂજ હતું રજની દેવી મારી માં જણાઈની ગરીબાઈની દેવી મારી માં જણાઈની ગરીબાઈના ચાર દીકરા મારો બાપ આહો ગોગો સાલો ને વાલો તન ચાર ના સુરલી તન પાયા ગોગલા સાલિયા વાલી બરી ઠાકણી આવી સુધી સુધી જગ્યાએ દેવી તો બાપ હલાઈ બરી હતર ઢોરવાની આવી દેવી આહા બરી હતર ઢોરવાની આવી અત્યારે આ સમયની માલપા આ વસ્તી માથે વાળા ગમે એવું દખ આવી ગયું હોય કદાચ જમને જીવને વાદ હાલતો હોય ભલે દાખલો દઉં છું કે કદાચ જમને જીવને વાદ હાલતો હોય અને ગમે એવી દેવીની જરૂર પડી હોય ને તો દેવી જવાબ ન દે પણ ઈ જમાનાની માલપા ઈ ઠાકણીયાની સિંગાની માલપા મારી માં જણાય અને મારી માં જણાયના ચાર દીકરા વાહો ગોગો સાલો ને વાલો બોલા બહુ મોટી વાત તો નહીં પણ બોલા હોય કપડા સીવવાની વાલા હોય આવે ને પરેશભાઈ કેવડી વસ્તુ કહેવાય હા નાના બસરાના કપડા ફાટી ગયા હોય અને ઈ કપડાને સીવવા માટે નાનકડી હોય આવે હા કેટલા રૂપિયાની વસ્તુ કહેવાય વાલા 8 રૂપિયાની વસ્તુ કહેવાય હા હા એની હાડુ થઈ મારી રણની દેવી મારી માં જણાઈને પલે પલે જવાબ દીધો તો જેવી ગરીબી બોલાય મારી હોયલા ગણની મારી હોયલા અગણની દેવી મારી માં જણાય मरी गुदी ना टेकाई देवी आहा मरी गुदी ना टेकाई देवी
માં હો રહ્યો નહીં અને ભલા 4 દીકરા મારો બાવ વાહો ગોગો સાલો ને વાલો અને 4 દીકરાને લઈ ચંદનભાઈ દાંત કાઢવાની વાત નથી વાલા તો ધર્મની વાત છે હા આ તો દેવ્યું છે ક્યારે પસાડી નાખે ને કાંઈ ખબર ન પડે હા જેદી કેરી નદીની માલપા જેદી માલપા જણાય વાડો આવેલો જેદી 4 દીકરા લઈ અને મારી માં જણાય વાડાની માલપા રે જેદી જસદણનો દરબાર જેદી આવી એ સિપાહીઓને લઈ આલો પાછળ કહેવાય હો મારી રાજ આલો પાછળ ઘોડાની માથે બેહી અને કેરી નદીની માલ પાસેથી હોહરો પડ્યો મિત્રો આપણા જેવી વાત છે હો કેરી નદીની માલપા મારી માં જણાય 4 દીકરાને લઈ જીદી રહેતા હતા તેથી વાલા એવા સમયની માલપા કે છે જસદણનો આલા ખાસર દરબાર હા જસદણનો દરબાર આલા ખાસર વાલા ઘોડાની માથે બેહી જેથી કેરી નદીની માલપા જેથી હોરો પડ્યો દીદી કે છે ઘોડાનું બાલા હાય તૂટી ગયું ભલા હાય તૂટી ગયું એટલે મારી માં જીણાઈનો કૂબો નાનો એવડો કૂબો છે અને કૂબે કોઈ સિપાહીને મોકલ્યો કે સહી આવડા કૂબાની માલપા જે કોઈ રહેતું હોય ત્યાંથી સહી અને હોય અને દોરો આ બે વસ્તુ લ્યા હોય એટલે આપણે આવડો ઘોડાનો બાળા હાય તૂટી ગયો છે અને આપણે સીવી નાખી અને કીધી હા ભાઈ જીધી કોઈ સિપાહીને મોકલી અને મારી માં જણાય ભાઈ કાઈ વાંધો નહીં ભાઈ પૈસા લઈને બેઠા હોય ને ભાઈ આ દેવીનો ઇતિહાસ હાલે છે કદાચ સરાજી માલમાં ઉડાડવા હોય તો ઉડાડી નાખવાના હોય હા આ તો દેવીના નામમાંથી ઉડાડવાના છે મારા બાપલીઓ હા આ તો ઇતિહાસની ના ના કોઈને ખબર હોય કે ન હોય મારા બાપ તેથી કોઈ સિપાહીને મોકલી મારી પાસે જણાય પાઈ કે બા તમારી પાસે તમારા ઘરની માલપા જો હોય દોરો હોય તો કે આપણે આપો અમારા જસદણના દરબાર આલા ખાસર તો બાલા હાય તૂટી ગયું છે તો કે એને શિવવા માટે અમારે હોય ને દોરાની જરૂર છે અને તેથી મારી પાસે જણાય હોય ને દોરો બે વસ્તુ કાઢીને આપી ઘોડાનું બાલા હાય તૂટી ગયું છે અને એને સીવી કાંધો મારી અને જેથી ઈવડો સિપાહી જેથી પાછો દેવા ગયો જસદણનો દરબાર આલા ખાસર બોલ્યો હે સિપાહી આવડિયા હોય દોરો પાછો ન દેવાય તો કે કા બાપુ શું કે આગળ જાતા હાલતા હાલતા શું કે આવડા બાલા હાયનો જો પાછો તૂટી જશે તો કે આપણે પાછો શિવવા થશે આપણે પાસે રવા દો એ ડોશીને પાછો નથી દેવો અને દીદી અને જેદી મારી માં જણાય વલા
મેં હમણાં જ કીધું કે ગરીબાઈ કોને કહેવાય? ગરીબાઈ વાળા જેની પાસે ઓછું નાણું હોય, જેને દેવી ઓછા પૈસા આપ્યા હોય એને ગરીબાઈ નો કહેવાય. ગરીબાઈ વાળા જેને બે ડગલા ભાઈઓની વાહે, બે ડગલા મારી નાતની વાહે, બે ડગલા દેવીની વાહે, બે ડગલા ધણીની વાહે રહી અને જેદી દેવીની કીધી કરી હોય, ધણીની કીધી કરી હોય, મારી નાતની કીધી કરી હોય અને માવતરની કીધી કરી હોય ને, અને ગરીબી કહેવાય. જેને નમતું પાહું જોખ્યું હોય, જેને હસનો વેણ રાખ્યો હોય, જેને એકા બીજાને સડાવવાનો વેણ ન કર્યો હોય, અને ગરીબી કહેવાય. અને આવી ગરીબી મારી માં જેનાએ પાણજી ભીમડાઈની જગ્યાની અંદર ગુંદીના સરુખાની દેવી મારી રણની દેવી મારી માં જેનાઈની ગરીબાઈની દેવી કહેવાય. હો મારી માં મારી માં જેનાઈને જેથી એવડી હોય અને દોરો સિપાહી શરી પાછો દેવાય ગયો ને, એ સદન આલા ખાસરે એવું કીધું કે એવડો હોય ને દોરો પાછો ન દેવાય. જો આગળ જાતા એવડો ઘોડાનો જો બાલા હાઈ તૂટી જશે ને પાછો આપણે શિવવા થશે. અને દીદી મારી માં જણાય આંખમાં બોર બોર જેવડા આહુડા લઈ અને એવડા સજદના આલા ખાસરે વિનવે છે અને પગે લાગે છે અને કઈ રીતે ઘરા કરે છે. આપી જોઈ તો જણના યલા ખાસર દીદી મારા ઘરની મલમાં હરામાં હરી વસતુ હોય. અરે જણના લા ખાસર મારા ઘરની મલમાં જો હરામાં હરી વસ્તુ હોય ને, મારા ઝીણા ઝીણા ચાર બસડા છે, વાહો ગોગો ચાલો વાલો એવડા જો ચાર બસડાના જો કપડા ફાટી જાય તો એવડા સીવવા માટે મે મારા ઘરની મલમાં હારામાં હારી વસ્તુ મે હોય દોરો રાખી છે. આવડો નો લઈ જાય છે બા, આ મને પાછું આપી દો. અને દીદી મારી માં જણાઈને ધક્કો મારી અને ભેવડાની જગ્યાએ મલમાં વાળા બસડી રાખી અને દીદી મારી રણની દેવીને યાદ કરી. હો બસ અતારની બૈરા હોય અને અતારની દીકરી હોય ને વાલા એ દેવી હારે વાતો ન કરીએ કે કારણ કે વાલા સમય છે ને કે હમણાં જ કીધું સમય સમયનું માન છે. ઈ સમયની માલપા મારી માં જણાય હતી અને આ સમયની માલપા જે આજની જે બૈરાઓ રહી ને દેવી હારે વાતો ન કરીએ કે હો આહા મારી માં જણાય રહી ને એ રણની દેવી હારે ભલે ભલે વાતો કરતી હતી. હો મારી માં અને રણની દેવીને હારા ટકોરા માર્યા ચવા મરચનાય નચવાય મારી રણની દેવી હતા મરચનાય નચવાય નહીં. મારો કોઈ રિયું નહીં મરચનાય નું કોઈ રિયું નહીં, કોઈ રિયું નહીં મરચનાય નું મારું ધણી પણ મેલી દીધું મરચનાય નું ધણી પણ મેલી. મારા બાપ કરમેશ્વરની દેવી મળે તે કીધું નતું કે મારી વસ્તી માથે ભલે ભલે દુઃખ પડે ઓરણની દેવી આવી જવાબ આપી તો મારી આ સમયે મારી ઝીણાઈ માથે દુઃખ, મારી ઝીણાઈ આંખમાંથી આહુડા દુઃખીના કને મારી ઝીણાઈ ભીમડાની સુક્યામાં મારી ઝીણાઈ ના આંખમાં આહુડું પડાય નહીં મારી ઝીણાઈ.
તારું જો કાશી તું યણે સડાવું પ્રશ્નાય દેવીને તસ્કાર દે મારી માં જણાય હોશલો મોરો મારસ મારા બાપ વહાલાની હાથ વરાની ઉંમર મારા બાપ વહાલા પાઈ જે હાડ મહિનાની માલમાં જે વીજળી કડાકો મારે ને એની ઘોડે મારા બાપ વહાલા પાઈ આવી ભીરાઈ ખમા મારી જણાય રાજી ખમા હો બાપ અરે મારી જણાય આવડિયા ભીમડાની જગ્યાની માલપાથી બરી જણાયની હારામાં હારી વસ્તુ બરી જણાયની હોય ઈ સહદરનો આલા ખાસર લઈ ગયો છે ને બરી જણાય આવડિયા જગ્યાની માલપાથી રોદક કરી કે ઓશણ વાહડું પાડ્યું ને વહાલાની દેવીએ પાડ્યું છે હો બરી એવડી જગ્યાની માલપાથી સો ઘોડાને જો ડગલું ભરવા દઉં અને એવડી જગ્યાની માલપા ગાડીઓ નો માર નો બોલી દઉં ને તો બધા વહાલાની દેવીને ખાધે ખોટું લાગી જાય હો બાપા મારી સહદરના પાળને ધૂણા બનાય મારી સહદરના પાળને ધૂણા બનારી મારા બાપ વહાલાજી સહદરનો પાળ મારી રણની દેવીએ વાલા ધોણાવ્યો એવો ને એવો વાલા અમર ઇતિહાસ જીદી મારી માં છેડાયના 17 ઢોર જીદી સહદરનો દરબાર જીદી આલા ખાસર વાલા લઈ ગયો ને હા જીદી વાલા 17 ઢોર ના નિયાજી દેવી કહેવાય મારી કુવાની દેવી મારી રણની દેવી હો મારી રાજ જી સહદરનો દરબાર આલા ખાસર જીદી 17 ઢોર મારી માં જણાઈના લઈ ગયો ને અને દીદી મારી માં જણાઈ એકલ નો ધારી આગળ વાહે હો નહીં માવતરનો સાયો નહીં હગાવાલાનો સાયો નહીં ધણીનો વાહો નહીં અને દીદી મારી માં જણાઈ 4 દીકરાને લઈ જી સહદરની જગ્યાની માલપાજીની લઈ જાય અને જીદી સહદરનો દરબાર આલા ખાસરના રજવાડે જઈ અને ગેટે જઈ ઊભી રહી ને અને ગેટેથી જીદી સિપાહીઓએ ઠપકો દઈ દીધો કેડોશી કોણ છો મારું નામ જણાય છે અને મારા 17 ઢોર સહદરનો આલા ખાસર લઈ ગયો છે બાપ પર 17 ઢોર લેવા હું જણાય આવી અને તેથી જીદી મારી માં જણાય ને ધક્કો મારી સહદરની જગ્યાએ માલપાજીને પછાડી નાખી અને તેથી સહદરના મણિયો મહાણિયાની માલપા એ 4 દીકરાને કુવાના કાંઠે બેહાડી અને સહદરના મહાણિયાની માલપા ધોળું પણ ઓઢ્યું બોલ્યા દાદા મારી માં જણાય ઈ 17 ઢોર હાટું થઈ ઈ ધોળું ખાપણ ઓઢી અને જીદી રધન માંડ્યો ચોર રધન માંડ્યો મારું કોઈ રહ્યું નહીં મારી જણાયનું મારું જણાયમાં કોઈ પ્રચનાય વાહવા હોર્યો નહીં કોઈ રહ્યું નહીં પ્રચનાય વાહ કોઈ રહ્યું કોઈ ચલો બોલો મારે મારા ભાવ બહલા પાઈ આવી ઊભી રહી કમા મમ્મા મારી જણાય દાદી સજન જગ્યાની મલબા
બરી સિણાઈ તારા હતર ઢોર લઈ ગયા છે ને ઈ હતર ઢોર નો જો દિયા લાવતી પાછી પડી જાવ ને તો બરી સિણાઈ દેવી ને ખાજો પડું લાગે ઓ બરી સિણાઈ દેવી ને ખાજો હા બરી સિણાઈ એવડું ખાપણ ઓઢ્યું છે ને એવડું ખાપણ કાઢી નાખ અને તારા ચાર દીકરાને લઈ કેરી દીધી દે માલપા ઉતર અને તારી પેલા તું ભીમડાજ બોલ અને ભીમડાજ ની પેલા તારી પેલા જેવડે ઢોરના શીંગડે બાંધી જો 11 રૂપિયાનું વળતર લાવતી જો પાછી પડી જાવ ને તો મને કરસજીની જીવને કાજે કોટો લાગી જાય ઓ મારી જીવને મારી ઇતિહાસ મારી રણની દેવી મારા ચખલિયા ખોળની માલપાજીની બની મારા બાપ વરદાગની દેવી મારા બાપ જાન જોડાઈ કૃપાયની દેવી મારી મા બેરી હબળ આવડિયા શીખેની બલપતારા વરસાદની વસ્તી બડી દોઢ વસ્તી છે હો મારે ધ્યાન કરજે જીમ તારી જીણાઈની વાહે જીમ 4 વસ્તી હતી ને બડી એની ઘણે તારા વરસાદની 4 વસ્તી તો નથી મળી પણ મને દોઢ વસ્તી આવડી હબળી આવવાની શીખેની મારી પાસે હો મારે ગરીબાય માતન મોજુ યારી મરણજી તન નહીં મળે તર પ્રજાગ સેવા તન સપાતર સેવક નહીં બડી સજામત હસડા હટાઈ ઉડી જાય પગલા પડારિયા પર બાપ પ્રજાગ સેવા હટાઈ જાય પગલા પડારિયા જગ્યાયું માથે હકદી ઘડિયું આવી મારા બાપ વરદાગની દેવી મારા બાપ વજુડાઈ મારી સુતા ભજણી દેવી મારી સુતા ભજણી મારા બાપ વરદાગની આહો મારી રણની દેવી મારી મોહાળી તન સાદા જહના હોય તન સાદા રંગના હોય ખોલડું ને વાલા બે હમી હાલમાં વાલા જેદી જ્યારે હું ગાવા બેઠો વાલા ત્યારે તમે કીધું કે વાલા ભલે ભોજવ્યા કુળ હો મારી રગની માલપા વાલા ભલે ભોજવ્યા કુળનું લોય હોય વાલા જે આ હાડક્યા ને મારી મોહાળી મારી રગની દેવી ના છે હો મારી દાદા વાલા ભાવથી માં ભગવતી વાલા નાનકડું ઝરણું બોલી અને વાલા હાજી વાલા બે કલાકાર બાકી છે અમારે જીતિનભાઈ લોરિયા ચંદનભાઈ ભોજવિયા વાલા બે કલાકાર બાકી છે અને ભાવથી આપણે એમને બેહાડ્યું અને વાલા રાઉન્ડ એમના પૂરો ન કરાય ભાઈ ઝીલણીઓ ગાયા સિવાય રાઉન્ડ પૂરો ન થાય એટલે નાનકડું બે કડીનું નાનકડું ઝીલણું લઈ લીધું અને વાલા કદાચ ભલે નવા નવા ઝૂલણા ગાતા હશે હા ચંદનભાઈ પણ આપણા ગઢિયા આપણા પૂર્વજો અને આપણા સુંદર દાદા ભોજવિયા વાલા આ જે ઝૂલણા જે ગાતા હતા ને એ જમાનાની માલિકા હા આ સાપડિયા કુળ હોય તોય ભલે કેશુભાઈ ભોજવિયા હોય તોય ભલે આ બધા મારા દાદા સુંદરા પાસેથી શીખેલા છે હા સુંદર દાદા ભોજવિયા કહેવાય અહીંની પાસેથી શીખેલા એના મુખની વાણી હોય જીતિનભાઈ હા
ભાવથી જૂના ઝીણા ગાતા અને ભલા ભાવથી રમતા હતા ત્યારે અમારે ચંદનભાઈ નો ભાવ છે અમારે સંતોષભાઈ સોવૈસિયા અમારે જીતનભાઈ લોરિયાભાઈ આવી બે પગ મારો મારા બાપે લીધો કારણ કે દેશી ઝીણું આવતું હોય અને મારી રણની દેવી મારી ઘુઘરિયાળી અને મારી માં વેળી મારા બાપ મીઠિયાની દેવી નો આવી તો બરે હા સાપડિયા કુળ ગાતું હોય નરસિંહ વીરા અને મારા પરમતભાઈ સાપડિયા ગાતા હોય કેવું
રણિયા